નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં। આજે આપણી ચેનલ પર આવેલું છે મેસી ફર્ગ્યુસન 1035 DI। વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે। વાત કરીએ ટાયરની તો ટાયર તમને 80 થી 85% જોવા મળશે। સેન્ટ્રલ ગિયર છે, 100% પાવરફુલ હાઇડ્રોલિક છે, 100% પાવરફુલ એન્જિન છે। ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તે મનનું કહેવાનું છે। વાત કરીએ મોડલની તો 2018નું મોડલ છે। ટ્રેક્ટર તમને કંપની કલર અને કંપની કન્ડિશનમાં જોવા મળશે અને કિંમત રાખેલી છે 2,20,000 રૂપિયા। કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે તે મનનું કહેવાનું છે। કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રતિકભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો। વાત કરીએ ક્યાં જોવા મળશે, ટ્રેક્ટર તમને પ્રોપર જામનગર જિલ્લામાં જોવા મળશે અને વધુ માહિતી માટે તમારે પ્રતિકભાઈનો સંપર્ક કરવાનો રહેશે। અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો વિડીયો જોવા માટે। અને કોઈપણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે। ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું। વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, આવનારી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે। ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન।